નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હવે તમે ધોરણ 6માંથી 7માં આવી ચૂક્યા છો, બરાબર? એમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગણિતમાં થોડું આપણે 6ઠા ધોરણમાં તમે જે ભણી ગયા છો એ થોડું યાદ કરી લઈએ, બરાબર? તો સૌ પ્રથમ આપણે સંખ્યા જ્ઞાન, એટલે કે આપણે સંખ્યા જ્ઞાન એટલે આપણે પહેલા બીજામાં ભણ્યા એવી સંખ્યાઓ નથી જોવાની, બરાબર? તો આપણે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યાઓ એ તમે અગાઉના ધોરણમાં શીખી ગયા છો 6ઠામાં, બરાબર? તો એ જોઈએ કે પ્રાકૃતિક સંખ્યાઓ અસંખ્ય છે, બરાબર? પણ પ્રાકૃતિક સંખ્યાઓ છે એ શરૂ ક્યાંથી થાય છે? તો કે 1, 2, 3, 4 પછી આપણે 3 ટપકા કર્યા છે, એનો મતલબ કે અસંખ્ય છે, બરાબર? પણ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તો કે 1 છે, બરાબર? આપણે ખાસ યાદ રાખશું, પ્રાકૃતિક સંખ્યાઓ અસંખ્ય છે, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે, બરાબર? તમને ખાલી જગ્યા અને પ્રશ્નમાં આ પૂછાતું હોય છે વારંવાર, બરાબર? પછી ત્યાર પછી પ્રાકૃતિક સંખ્યામાં આપણે શૂન્યનો ઉમેરો કરીએ તો એ પૂર્ણ સંખ્યાઓ બની જાય, બરાબર? કે પૂર્ણ સંખ્યાઓ છે એ પણ અસંખ્ય છે. અને દાખલા તરીકે 0, 1, 2, 3, 4 પછી આપણે ટપકાવો 3 કરી દઈએ એટલે કે અસંખ્ય છે. અને સૌથી નાની પૂર્ણ સંખ્યા 0 છે, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે, સૌથી નાની પૂર્ણ સંખ્યા 0 છે, બરાબર? ત્યાર પછી તમે 6ઠા ધોરણમાં પૂર્ણાંક સંખ્યાઓ એ જોઈ, બરાબર? કે પૂર્ણાંક સંખ્યાઓમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે ધન પૂર્ણાંકો, શૂન્ય અને ઋણ પૂર્ણાંકોનો સમાવેશ થાય છે, બરાબર? જો એને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાની હોય તો આપણે એને આ રીતે એક આપણે રેખા દોરવાની, વચ્ચે શૂન્ય, શૂન્યની આપણે જમણી બાજુએ આ બધા ધન પૂર્ણાંકો, આને ધન પૂર્ણાંક કહેવાય, બરાબર? શૂન્યની આ બાજુ જે બધી પૂર્ણ સંખ્યાઓ છે તે ધન પૂર્ણાંક 1, 2, 3, 4, 5, 6, બરાબર? એ જ રીતે શૂન્યની ડાબી બાજુએ આ ઋણ પૂર્ણાંકો છે, બરાબર? -1 ઋણ છે એને આપણે માઇનસ, આગળ માઇનસની નિશાની કરવાની, બરાબર? ઋણની -1, -2, -3, -4, -5, -6, બરાબર? એ પણ અસંખ્ય છે. આપણે અહીંયા ડોટ ડોટ કરી દઈએ કે એ પણ અહીંયા અસંખ્ય છે, બરાબર? તો આપણે ધન પૂર્ણાંકો છે એ શૂન્યની જમણી બાજુએ હોય છે, બરાબર? ધન પૂર્ણાંકો શૂન્યની જમણી બાજુએ છે અને શૂન્ય કરતા ધન પૂર્ણાંકો મોટા છે, અને ઋણ પૂર્ણાંકો શૂન્ય કરતા ડાબી બાજુએ છે અને તે શૂન્ય કરતા નાના છે, બરાબર? કે ધન પૂર્ણાંકો શૂન્ય કરતા મોટા હોય છે, જ્યારે ઋણ પૂર્ણાંકો શૂન્યથી હંમેશા નાના જ હોય છે. સંખ્યા રેખા પર ધન પૂર્ણાંકો શૂન્યની જમણી બાજુએ, જ્યારે ઋણ પૂર્ણાંકોને શૂન્યની ડાબી બાજુએ દર્શાવવામાં આવે છે. આપણે દર્શાવ્યા જ છે, બરાબર? શૂન્યની જમણી બાજુએ બધા ધન પૂર્ણાંકો આપણે અને શૂન્યની ડાબી બાજુએ બધા ઋણ પૂર્ણાંકો, બરાબર? શૂન્યથી આપણે અહીંયા 1, 2, 3, 4 એમ ચાલુ કર્યું, એમ ડાબી બાજુએ -1થી ચાલુ કરવાનું, બરાબર? શૂન્ય પછી -1, -2, -3 એ રીતે આપણે ડાબી બાજુ જતા જવાનું, બરાબર? સંખ્યા રેખા પરની બે સંખ્યાઓમાં જે સંખ્યા જમણી બાજુએ હોય તે સંખ્યા મોટી હોય, બરાબર? સંખ્યા રેખા ઉપર કોઈ પણ સંખ્યા લ્યો તમે, બરાબર? તો દાખલા તરીકે 2ની જમણી બાજુએ 5 છે, અહીંયા 2 છે એની જમણી બાજુએ 5 છે ને, બરાબર? 2ની જમણી બાજુએ 5 છે, તો 5 એ કેવા છે? 2 કરતા મોટા છે. એટલે કે જમણી બાજુની સંખ્યા કોઈ પણ 1 અને 2 લઈએ તો 1ની જમણી બાજુએ 2 છે એટલે 2 મોટા, 2 અને 6 લઈએ તો 2ની જમણી બાજુએ 6 છે તો એ મોટા છે, બરાબર? અને સંખ્યા રેખા પરની બે સંખ્યાઓમાં જે સંખ્યા ડાબી બાજુએ હોય તે સંખ્યા નાની હોય, બરાબર? ધારો કે આપણે લઈએ 6ની ઉદાહરણ, 6ની ડાબી બાજુએ 3 છે તેથી 3 એ 6 કરતા નાની સંખ્યા છે, બરાબર? 6ની ડાબી બાજુએ 3 છે એટલે
છ કરતા ત્રણ છે એ નાના છે, બરાબર સમજાઈ ગયું તમને? અહીંયા ધન અને ઋણ પૂર્ણાંકો છે એનું પણ આપણે સમજીએ કે ઋણ પૂર્ણાંકો છે એમાં પણ એમ જ થશે, બરાબર કે અહીંયા માઇનસ ત્રણ અને માઇનસ એક છે તો માઇનસ ત્રણ ની જમણી બાજુએ માઇનસ એક છે એમાં ઉલટું થશે, માઇનસ ત્રણ કરતા માઇનસ એક મોટી સંખ્યા છે, બરાબર આપણે ખાસ યાદ રાખશું ઋણ પૂર્ણાંકોમાં ધન પૂર્ણાંક કરતા ઉલટું થાય કે માઇનસ ત્રણ કરતા માઇનસ એક સંખ્યા મોટી છે, શા માટે? તો કે માઇનસ એક છે એ આપણે માઇનસ ત્રણ કરતા જમણી બાજુએ આવેલી છે. એ જ રીતે માઇનસ છ અને માઇનસ બે લઈએ તો માઇનસ બે જમણી બાજુએ છે અને માઇનસ છ એના કરતા ડાબી બાજુએ છે, એટલે માઇનસ છ છે એ નાની સંખ્યા આવશે અને માઇનસ બે છે એ મોટી સંખ્યા છે એના કરતા, બરાબર. તો આ રીતે આપણે ઋણ પૂર્ણાંકો દર્શાવવા માટે તેમની આગળ આપણે અગાઉ જોયું એ માઇનસની નિશાની કરવામાં આવે છે. ઋણ પૂર્ણાંકો શૂન્ય કરતા નાના હોવાથી સંખ્યા રેખા પર તેને શૂન્યની ડાબી બાજુએ, બરાબર ઋણ પૂર્ણાંકો છે શૂન્ય કરતા નાના છે એટલે ડાબી બાજુએ સરખા અંતરે ક્રમશઃ માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ એમ દર્શાવવામાં આવે છે. અહીં આપણે સંખ્યા રેખામાં દર્શાવેલું જ છે શૂન્યની ડાબી બાજુએ ઋણ પૂર્ણાંકો, એટલે શૂન્ય કરતા ઋણ પૂર્ણાંક હંમેશા નાના હોય અને શૂન્ય કરતા ધન પૂર્ણાંક હંમેશા મોટા હોય કારણ કે તે જમણી બાજુએ છે. હવે આજે તમારે હોમવર્કમાં જે આ મેં સમજાવ્યું છે એનો ફોટો પાડી અને હું તમને મોકલું છું, એ તમારે પાકી નોટમાં, ગણિતની પાકી નોટમાં લખવાનું છે અને ઘડિયા બરાબર એકથી વીસ ઘડિયા છે એ તમારે રફ નોટમાં લખવાના છે. થેન્ક યુ.